શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને આજના 14મા દિવસે પણ જે દ્રઢ અને નિશ્ચયથી તમે બધા જોડાયેલા રહ્યા છો એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મંગલતાને વધાવીએ આપણા ક્લાસમાં. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગત્પતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. ઓકે, કાલના અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ કોણ કહેશે? કાલનો અધ્યાય પ્રકૃતિ પુરુષ ચેતના. યસ, ખૂબ સરસ. તો આપણે કાલના અધ્યાયમાં ભગવાને આપણને ખૂબ સરસ બધા આપણે શરીરની અવસ્થાઓ પણ જાણી અને પ્રકૃતિ શું છે, પુરુષ એટલે ભગવાન ભોગતા છે, અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે, અને ચેતના એટલે કે આપણે આત્મા જે છે, આત્માનો પુરાવો શું છે કે આપણા શરીરમાં જે ચેતના છે એ આત્માનો પુરાવો છે કે આત્મા દ્વારા આ જેને કહેવાય કે આખું શરીર જે છે ચેતનામય રહે છે અને જેવો આત્મા નીકળી જાય છે એવું શરીર જે છે એ જેને કહેવાય કે એનું વિસર્જન થાય છે. પંચ મહાભૂતોનું આ બનેલું શરીર આપણું સ્થૂળ શરીર કહેવાય છે અને એક સૂક્ષ્મ શરીર પણ આપણે જોયેલું, અને મન બુદ્ધિ અને અહંકાર જે છે એ આપણું સૂક્ષ્મ શરીર કહેવાય. અને આપણે આપણો આત્મા અને આપણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે જાણ્યું હતું કે ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે શરીરને જાણનારો. તો શરીરને જાણનારા બે છે કે એક આપણે પોતે અને ક્ષેત્રજ્ઞ એટલે ભગવાન જે છે, ભગવાન અધિકારી છે અને બધા શરીરો બધા સજીવો જે છે, જીવાત્માઓ છે, જે 84 લાખ યોનિમાં જે પણ સજીવો જે છે બધા એને ભગવાન જાણે છે. અને કેવી રીતે કે આપણા હૃદયમાં પરમાત્મા રૂપે રહેલા છે અને પરમાત્મા રૂપે રહી અને આપણને સાક્ષી તરીકે આપણને નિહાળી રહ્યા છે આપણા કર્મોને, અને આપણને પરમિશન પણ આપે છે થોડી, આપણને આપણું જેને કહેવાય કે સ્વતંત્રતા આપે છે આપણને કર્મ કરવાની, પણ એ સ્વતંત્રતાનો આપણે દુરુપયોગ કરીએ છીએ. અને દુરુપયોગ શેના દ્વારા થાય છે? તો આ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા થતી હોય છે. અને એ દ્વારા આપણે જેને કહેવાય કે બંધનો, કર્મ બંધનોમાં ફસાય એટલે બદ્ધ થઈએ છીએ. બદ્ધ એટલે કે આ કર્મના બંધનો આપણે લઈએ છીએ અને એના દ્વારા પછી આપણે આ જન્મ મરણના ચક્રમાં આપણે જેને કહેવાય કે જાયન્ટ વ્હીલમાં ફરતા રહીએ છીએ. તો આજનો અધ્યાય જે છે ખૂબ સરસ છે. આપણે જેને કહેવાય કે આ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો વિશે આગલા અધ્યાયોમાં પણ જેને કહેવાય ને કે લિટલ થોડું ભગવાને ક્યાંક બધો જેને કહેવાય કે ટચ આપેલો હતો ને આપણે સમજેલા કે ભાઈ આ 3 ગુણો સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો આ આપણે એક જે કહેવાય ને કે થોડા ટચ કરી લીધા હતા કોઈ શ્લોકોમાં ભગવાને. તો આજનો જે અધ્યાય છે આ આખા 3 ગુણો ઉપર છે કે આ આપણે આ 3 ગુણો દ્વારા આપણે કેવી રીતે બદ્ધ થઈએ છીએ એ આજના અધ્યાયમાં ભગવાને આપણને સમજાવ્યું છે. તો ખૂબ સરસ રીતે સમજાવ્યું છે. હવે આ જુઓ કે આ કોઈ સમજાવી શકશે કે આ શું કહેવા માંગે છે આ ચિત્રમાં? હરે કૃષ્ણ, આ ચિત્રમાં શું કહેવા માંગે છે? એ માણસને નચાવે છે, 3 ગુણો માણસને એ રીતે નચાવે. હા, ખૂબ સરસ. નીતિન જોશી પ્રભુ બોલ્યા, પછી નિયતિ ભટ્ટ માતાજી, પછી બીજા કોઈ માતાજી બોલ્યા, એમનું નામ મને યાદ નથી રહ્યું. યસ, ખૂબ સરસ. તો હવે જો આટલું જ્ઞાન આવ્યા પછી આપણને પણ ધીરે ધીરે થોડો અંદાજ આવવા માંડે. તો આજે
સોરી, કઠપુતલી જે છે એ જેને કહેવાય કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે. ભૌતિક પ્રકૃતિ જે છે એ આપણે કાલે પણ જાણ્યું કે 3 ગુણો દ્વારા બંધાયેલી છે ભૌતિક પ્રકૃતિ. અને આપણે પ્રકૃતિ વિશે જાણ્યું કે આપણે જે આ ભૌતિક જગતમાં રહીએ છીએ અને એ ભૌતિક જગતના જે તત્વો જે છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, પછી ઇન્દ્રિયો અને એ બધા મન, બુદ્ધિ, અહંકાર, એવા 24 તત્વો છે. અને એના દ્વારા ભૌતિક પ્રકૃતિ જે છે એ 24 તત્વો દ્વારા જેને કહેવાય કે કામ કરતી હોય છે. તો આ 3 ગુણો જે છે મેઇન છે કે ભૌતિક પ્રકૃતિના જે 3 ગુણો જે છે એ મેઇન છે. અને આ 3 ગુણો દ્વારા આપણે આજે મનુષ્ય એટલે કે ટોટલી સજીવ બધા આવી ગયા. અહીંયા મનુષ્યનો જે કહેવાય કે એક્ઝામ્પલ આપેલું છે, પણ એમાં બધા જ જીવાત્માઓ જે છે આપણે મનુષ્ય આ રીતે 3 ગુણો દ્વારા બંધાયેલા હોય છે. પણ આ જે 84 લાખ યોની છે એ આપણા કર્મ અનુસાર આપણને શરીર મળતું હોય છે અને એ ભગવાનની કૃપા દ્વારા મળતું હોય છે. તો અને આ 3 ગુણોની ઉપર જે છે એ ભગવાન છે. તો ભગવાન જે છે આપણે કાલે પણ જાણ્યું તો 3 ગુણોથી ઉપર છે. એકચ્યુઅલી આ 3 ગુણો જે પણ વૃત્તિઓ છે બધી ભગવાનમાંથી આવેલી છે, પરંતુ ભગવાન જે છે એ આ 3 ગુણોથી બંધાતા નથી. ભગવાન કોઈ કર્મથી બંધાતા નથી, એટલે ભગવાનને જેને કહેવાય કે નિર્ગુણ કયા છે. અને બીજું એક આપણે એ પણ સમજી લેવાનું છે કે ભગવાન જે છે એમનું સાકાર રૂપ વ્યક્તિ તરીકે ભગવાન હાજર છે. ભગવાન નિરાકાર નથી. તો આ આપણે ખૂબ સરસ રીતે સમજી લેવાનું છે કે ભગવાન સાકાર રૂપમાં છે અને એ હવે ભગવાન જે છે આ 3 ગુણોથી પરે છે. તો આ પહેલો શ્લોક જે છે આપણે જોઈએ કે ભગવાને કહ્યું, હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ, જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જો હવે અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે આ જ્ઞાનથી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ. ભગવાને પાછું અહીંયા લિટલ ટચ તો બધા અધ્યાયોમાં આપી દીધો આ ગુણો વિશે. અર્જુનજીને પણ પહેલા કીધું કે ભાઈ આ 3 ગુણોથી પરે થા, એ પણ અર્જુનજીને પણ સમજાવ્યું. પણ આ પ્રકૃતિના ગુણો વિશે હવે આ જે આખો અધ્યાય જે છે એમને ભગવાને લીધો અને કીધું, અને આ સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ ભગવાન કે છે. અને જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તો જો ભગવાન અહીંયા કહે છે મોટા મોટા મુનિઓ, તપસ્વીઓએ પણ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એટલે આ જ્ઞાન કેવું છે? જેને કહેવાય કે સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે. અને આપણને પણ આ ભગવદ્ ગીતામાં આખું હવે અત્યાર સુધી આપણે સમજ્યા કે મનુષ્ય જીવનનો જે ધ્યેય છે એ ભગવાનને પામવાનો છે. તો અને આ પછી સિદ્ધિ તો પામી લીધી, પણ પછી સિદ્ધિ પામીને ક્યાં પહોંચ્યા છે? વૈકુંઠ લોક સુધી પહોંચી ગયા છે અને એને પરમ સિદ્ધિ કહેવાય. તો સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એકચ્યુઅલી જેને કહેવાય કે પદ્મ પુરાણમાં ગીતાના દરેક અધ્યાયનું અલગ અલગ મહાત્મય આપેલું છે. આપણે જે પહેલો અધ્યાય લીધો એનો આપણે જે પહેલા અધ્યાયની સાથે આપણે શંકરાચાર્યજીનું ગીતા મહાત્મય લીધેલું, આપણે ખૂબ સરસ રીતે એ મહાત્મયને સમજેલા. પણ પદ્મ પુરાણમાં જેને કહેવાય કે આખું ભગવદ્ ગીતાના 18 અધ્યાયો માટે એક અધ્યાય માટે અલગ અલગ મહાત્મય આપેલા છે. ખૂબ સમજવા જેવા આ મહાત્મય જે છે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન શેના માટે છે. તો ભગવાને સર્વશ્રેષ્ઠ જ્ઞાન કીધું ભગવદ્ ગીતાને, અને ભગવદ્ ગીતાને શાસ્ત્રોનો રાજા કીધો છે. તો આ ખૂબ જરૂરી છે આપણે સમજવાનું કે આ જ્ઞાન દ્વારા જ આ બધા પરમ મુનિઓ જે છે, તપસ્વીઓ છે, રાજર્ષિઓ છે, મહર્ષિઓ છે, એ બધાએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને વૈકુંઠ લોક સુધી પહોંચ્યા છે. જો હવે આપણે પણ આ જ્ઞાનમાં સ્થિર થઈશું તો જેને કહેવાય કે ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરી શકીશું અને વૈકુંઠ લોક સુધી પહોંચી શકીશું. પણ આ જ્ઞાનની સાથે આપણને ભક્તિ યોગ ભગવાને આપ્યો, અને ભક્તિમાં જ્યાં સુધી જ્ઞાન તો લઈ લઈશું, જ્ઞાન આવી ગયું, જ્ઞાન આવી અને પછી આપણે ગમે તેટલા ભગવદ્ ગીતાના શ્લોકો મોઢે પણ બોલી નાખીશું કે કડકડાટ બોલીશું, પણ જ્યાં સુધી ભગવાનની ભક્તિમાં સ્થિર નહીં થઈએ ત્યાં સુધી આપણે જેને કહેવાય કે આ 3 ગુણોથી પરે થઈ શકીશું નહીં. તો આ આખા અધ્યાયનો જે આ સાર જે છે એ હું તમને અત્યારે કહી રહી છું. તો
હવે ભગવાન કહે છે કે મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિના સ્વભાવને પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિત થવાથી તે ન તો સૃષ્ટિના સમયે ઉત્પન્ન થાય છે અને ન તો પ્રલયને સમયે વિચલિત થાય છે. આપણે એક જેને કહેવાય કે બ્રહ્માજીના આયુષ્ય અને બધાની જે મહર્ષિઓ ઋષિઓ જે ઉચ્ચ લોકોમાં દેવી દેવતાઓનું જે આયુષ્ય છે એ કેટલું મોટું અને વધારે છે. તો આપણે જેને કહેવાય કે જ્યારે બ્રહ્માની સવાર થાય ત્યારે જેને કહેવાય કે જે જીવો છે એના બ્રહ્માજીની જ્યારે રાત થાય ત્યારે નાશ પામે અને બ્રહ્માજીની સવાર થાય ત્યારે ઉત્પન્ન થાય છે જીવો. તો આ રીતે જેને કહેવાય કે આ જે ભૌતિક જગતનું જે સર્જન અને વિસર્જન થતું રહે છે. તો આ રીતે ભૌતિક જગત જે છે એ જેને કહેવાય કે પ્રલય જ્યારે જેને કહેવાય ને કે આખું આપણે ટાઈમલાઈન સમજ્યા છે, સત્યયુગ પછી ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. તો એ કળિયુગ પછી જેને કહેવાય કે પ્રલયના ટાઈમમાં જે આધ્યાત્મિક જગત છે એ આધ્યાત્મિક જગત જે છે એ વિસર્જન કે સર્જન પામતું નથી. એ જે છે એ ત્યાં ને ત્યાં જ હોય છે. પરંતુ આ જે ભૌતિક જગત જે છે એ પ્રલય થાય છે અને પછી નવી સૃષ્ટિની પાછી સર્જન ને વિસર્જન ચાલતું રહે છે. તો ભગવાન શું કે છે કે આ જ્ઞાનમાં સ્થિર થાય છે એ પ્રલય ટાઈમે પણ ઉત્પન્ન થાય ત્યારે પ્રલય સમયે પણ વિચલિત થતો નથી. તો આપણે તો અહીંયા કેવું કે નાની નાની બાબતોમાં આપણે વિચલિત થઈ જતા હોઈએ છીએ કે જેને કહેવાય કે આપણું ધાર્યું ન થાય તો આપણે વિચલિત થઈ જઈએ. એ પછી નફો થવાનો હતો અને નુકસાન થઈ જાય તો વિચલિત થઈ જઈએ. આપણને સાંભળવું કંઈક સારું હતું પણ જેને કહેવાય કે સામેવાળી વ્યક્તિએ કંઈક આપણને બીજું કહી દીધું તો આપણે વિચલિત થઈ જઈએ. એટલે કે કોઈ પણ પરિસ્થિતિમાં આપણે વિચલિત બહુ જલ્દી થઈ જતા હોય છે. પણ આ જો ભગવદ્ ગીતાનું જ્ઞાન, ભાગવતમનું જ્ઞાન જો આપણે લઈશું તો કોઈ પણ પરિસ્થિતિમાં આપણે વિચલિત નહીં થઈ શકીએ. અને આ જો વૈકુંઠ લોક અને આધ્યાત્મિક જગત જે હોય છે, ભગવાનના જે ઉચ્ચ ગ્રહો, ભગવાનના એ આધ્યાત્મિક જગતના જે ગ્રહો હોય છે એમાં ખૂબ સુંદર જો ભગવાનની સેવા આપણને ત્યાં પણ આપણે જો પહોંચી જઈએ તો આપણને પણ આધ્યાત્મિક શરીર પ્રાપ્ત થાય છે. અને આ ભૌતિક જગત જે છે એ આધ્યાત્મિક જગતની રેપ્લિકા છે. તો આપણે આ 15મા અધ્યાયમાં આ કોન્સેપ્ટને પણ ખૂબ સરસ રીતે સમજીશું. આપણે આગળ કાલે જ સમજવાનો છે. તો આ ભગવાનનું ધ્યાન છે, કેવી સરસ સુંદર બધા જેને કહેવાય કે સેવા કરી રહ્યા છે ભગવાનની, અને કેટલું સુંદર દ્રશ્ય છે. અને જેને કહેવાય કે ભગવાનનો જે વૈભવ છે આ ચિત્ર દ્વારા આપણે જોઈ રહ્યા છે. તો આ ખૂબ જેને કહેવાય કે આપણે આ જ્ઞાનમાં સ્થિર થઈશું, પણ સાથે સાથે ભક્તિ યોગ પણ ભગવાને આપણને સમજાવ્યો છે, ભક્તિ પણ કરવાની છે. તો હવે ભગવાન કે છે, હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાતા પિતા છું. હવે આ જે છે ને એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, આપણે વધારે સારી રીતે સમજીશું. સર્વ યોની શું કૌંતેય, ભગવાને 84 લાખ યોનીઓ બનાવી અને ભગવાને કીધું કે તેમનું બીજ પ્રદાતા પિતા છું. અહમ બીજ પ્રદહ પિતા. જો અહીંયા ચોથા ચરણમાં જે ભગવાને કીધું અહમ બીજ પ્રદ પિતા, તો હું બીજ આપનારો પિતા છું. તો એનો મતલબ શું થયો? અને જેને કહેવાય કે ભગવાન દ્વારા જ આપણને શરીર મળે છે આપણા કર્મના અનુસાર. અને એ રીતે આપણને શરીર મળી અને આપણને અહીંયા ક્ષેત્ર આપવામાં, એટલે કે શરીર આપણે કર્મ કરવાની, કાર્યક્ષેત્ર કરવાની જગ્યા આપી છે આ ભૌતિક જગતમાં આપણને. એ આપણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિભાગમાં કાલે આપણે જાણ્યું હતું. તો ભગવાન જે છે પિતા છે, તો આપણે જેને કહેવાય કે વસુધૈવ કુટુંબકમની ભાવના ક્યાંથી આવી? ભગવદ્ ગીતામાં ભગવાને કીધું કે અહમ બીજ પ્રદ પિતા. તો આપણે શું થયું? 84 લાખ જે પણ યોનિઓ, જે પણ શરીરો ભગવાને આપણે આપ્યા, કે જે પણ જીવાત્માઓ જે છે એ આ ભગવાનના સંતાનો છે. આપણે ભગવાનના સંતાનો છીએ. તો આપણે જેમ કેવું કે ભાઈ એક જ ફાધરના સંતાનો હોય અને આપણે જેને કહેવાય કે એને કુટુંબ કઈ રીતે કહી શકીએ કે ભાઈ એક જ ફેમિલી હોય, માતા પિતા અને આપણે જે પણ બાળકો હોય તો આપણે એને કુટુંબ કહીએ. તો આપણે તો બધા ભગવાનના સંતાનો છીએ. તો આ તો વસુધૈવ કુટુંબકમની ભાવના, એ જેને કહેવાય કે આખું વિશ્વ છે એ કુટુંબ છે. જ્યારે પિતા એક હોય એને કુટુંબ કહેવાય. તો આ રીતે
જે શરીર છે એ માતા આપે છે અને જેને કહેવાય કે જીવ જે છે પિતા આપે છે, એટલે કે આત્મા જે છે પિતા આપે છે, એટલે ભગવાન આપે છે. અને આ આપણે જાણ્યું કે આ શરીર જે છે પ્રકૃતિ દ્વારા આપણને આપવામાં આવે છે. અને આપણું શરીર કેવું પંચ મહાભૂતોમાંથી બનેલું છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. અને પ્રકૃતિ પણ શેની બનેલી છે? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. તો જે આ જેને કહેવાય કે શરીર જે છે એ માતા આપે છે અને જેને કહેવાય કે આત્મા જે છે એ પિતા આપે છે. તો આપણે આ રીતે, અને 84 લાખ યોનિના બીજ આપનાર પિતા ભગવાન છે. તો આપણે બધા જ જીવો જે છે એ ભગવાનના સંતાનો છીએ. તાસામ બ્રહ્મ મહદ યોનિ. તો બધા જેને કહેવાય ને કે પ્રાણીઓ, પક્ષીઓ, પછી જળચર, વનસ્પતિ, પછી આ જે આપણી પૃથ્વીમાં જે પણ વનસ્પતિઓ જે છે, એટલે જેને કહેવાય ને કે એ પણ એક સજીવ જ કહેવાય. તો એ બધા જ આવી ગયા. પ્રકૃતિમાં જે પણ જે સજીવો જે છે એ બધા જ આવી ગયા. અને એમની જેને કહેવાય કે આપણે પિતા પુત્રનો સંબંધ કેવો હોય કે ભાઈ આપણે ભગવાનના સંતાનો છીએ, તો આપણો સંબંધ કેવો હોવો જોઈએ ભગવાન સાથેનો? કેવો, જેને કહેવાય ને કે ગાઢ સંબંધ હોવો જોઈએ. કેવો, આપણે આપણા બાળકને કેવી રીતે આપણે જેને કહેવાય કે સાચવતા હોઈએ, તો ભગવાન પણ આપણને જેને કહેવાય કે કોઈ તકલીફ નથી પડવા દેતા. તો આ શ્લોકમાંથી આપણે શું લેવાનું છે કે ભાઈ ભગવાનને ચોક્કસ આપણે પિતા તરીકે ભજી શકીએ અને યાદ કરી શકીએ, તો જેથી આપણો એમની સાથેનો જે સંબંધ જે છે એ ગાઢ થઈ શકે. અને બીજું એક શ્લોકમાં, આ શ્લોકમાંથી એ આપણે જાણી શકીએ કે જેને કહેવાય કે આપણે બધા સંતાનો ભગવાનના છીએ, એટલે આપણું જે કુટુંબ જે છે, તો બીજાને આપણે જેને કહેવાય ને કે બધા જ જીવો છે એના પિતા ભગવાન છે, ભગવાનના સંતાનો છે બધા જીવો. તો જ્યારે પણ આપણે જેને કહેવાય ને કે બીજાને નુકસાન પહોંચાડવાનું જો વિચારતા હોઈએ, કોઈની નિંદા કરવાનું વિચારતા હોઈએ, કે ત્યારે આપણે જરૂર વિચાર કરવાનો કે બધા જ જીવો જે છે સંતાનો જે ભગવાનના છે. અને આપણે કોઈ જીવને, આપણે કાલે અહિંસા માટે પણ જોયેલું, કોઈ જીવને દુઃખ ન આપવું એને અહિંસા કહેવાય છે. આપણે અહિંસા માટે પણ કાલ ખૂબ સરસ રીતે સમજેલા. તો આ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, કે પોઈન્ટ છે કે આપણે એક જ પિતાના સંતાનો છીએ. અને આપણે જેને કહેવાય ને કે આપણે જેને કહેવાય કે આપણે કોઈક વાર એવું વિચારતા હોઈએ કે ભાઈ કોઈકે આપણું નુકસાન કરી નાખ્યું, કે કોઈએ આપણને કંઈક એવા કહેણ કહી દીધા, તો આપણે જેને કહેવાય કે હવે તો હું જોઈ લઈશ, આપણે એમ ઘણીવાર ગુસ્સામાં આવી જઈને આવું બધું આપણે જેને કહેવાય કે જાણતા અજાણતા પણ આ રીતે કરી બેસતા હોઈએ છીએ. પણ જ્યારે પણ આવો વિચાર આવે ત્યારે જરૂરથી વિચારવાનું કે આપણે બધા ભગવાનના સંતાનો છીએ, કોઈને પણ નુકસાન પહોંચાડવાનું નથી. તો આ ખૂબ જરૂરી છે. તો અને બીજું એક કે બધાના હૃદયમાં પરમાત્મા રહેલા છે. તો જે લોકો માંસાહાર કરે છે એ જેને કહેવાય કે ખૂબ પ્રકૃતિના કાયદાનો ભંગ કરી રહ્યા છીએ, એ વસ્તુ આપણે જાણવી જોઈએ. કે શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે જો આપણે જેને કહેવાય કે આપણે કર્મ કરતા નથી, તો આપણે વિકર્મ કરીએ છીએ. આપણે એ પણ સમજ્યા છીએ, કર્મના પ્રકારોમાં આપણે સમજ્યા હતા વિકર્મ. તો અહીંયા પણ ભગવાને કીધું કે અહમ બીજા પ્રદપિતા, ભગવાનના સંતાનો છે બધા, અને એ રીતે આપણા ખાલી જીભના સ્વાદ ખાતર પણ આપણે એ વસ્તુ ન કરવી જોઈએ. તો જ્યારે આ વસ્તુ કરીએ છીએ ત્યારે આપણે પ્રકૃતિના કાયદાનો ભંગ કરીએ છીએ, અને એની પછી સજા ભોગવવા માટે રેડી રહેવું જોઈએ. અને એ પછી જેને કહેવાય કે એ પછી આપણને જે શરીર મળે એ કેવા મળે, આજના અધ્યાયમાં ખૂબ સરસ રીતે ભગવાને બધું સમજાવ્યું છે. તો આગળ જોઈએ તો આ ખૂબ સરસ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. તો આજે જેને કહેવાય કે આ જે પણ જીવાત્માઓ ભગવાન જે બીજ આપનારા પિતા છે, તો એ જીવાત્માઓ જેને કહેવાય ને કે ભાઈ પૃથ્વી ઉપર પણ હોય, પાણીમાં પણ હોય, અગ્નિમાં પણ હોય, બધી જ જગ્યાએ આ બધા વસેલા હોય છે. અને સૌથી જેને કહેવાય કે ઉપર ટોપમોસ્ટ મનુષ્ય આવે કે જેની ચેતના હાઈ છે. અને આ બધા જ જીવો જે સર્વત્ર રહેલા છે, પૃથ્વીમાં, જળ, અગ્નિમાં, બધે જ જીવો જે છે માતા પ્રકૃતિ દ્વારા અને બીજ પિતા દ્વારા આપવામાં આવે છે. અને પોતપોતાના કર્મ અનુસાર શરીર આપવામાં આવતું હોય છે. અને મનુષ્ય જે છે આ ગુણો અનુસાર કર્મ કરતા હોય છે. તો આ આપણે ખૂબ આજના અધ્યાયમાં આપણે આ ગુણોને સમજવાના છે.
તો હવે ભગવાન કે છે ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે, તે છે સતો, રજો તથા તમો ગુણ. હે મહાબાહુ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. જો અહીંયા પાછા અર્જુનજીને મહાબાહો કીધા. તો જ્યારે પણ અર્જુનજીનું મોરલ હાઈ કરવું હોય, ભગવાને કંઈક જ્ઞાન આપીને હજી વધારે જ્ઞાન સારી રીતે, ધીરે ધીરે ભગવાન છે જે અર્જુનજીનું મોરલ હાઈ અને હાઈ કરતા રહે છે. તો ભગવાને કીધું કે નિબધ્નંતી, અહીંયા કીધું નિબધ્નંતી એટલે બાંધે છે. મહાબાહો કીધા, ભગવાન જ્ઞાન આપે છે છતાં તેનું મોરલ હાઈ કરતા જાય છે. અને પ્રકૃતિ સંભવા, તો ભૌતિક પ્રકૃતિમાંથી ઉત્પન્ન થાય છે. તો આ ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી બંધાયેલી છે. આપણે ગઈકાલે આપણે અન્નમય કોષ, પ્રાણમય કોષ એ આપણે જોયેલા. તો અન્નમય કોષની જે અવસ્થા છે કે ખાલી બસ 2 ટાઈમ આપણું જમવાનું જે કે ભાઈ ખોરાક મળી જાય છે, એનાથી ઉપર કઈ છે જ નહીં. કે ભાઈ એના પછીનો જે વિચાર છે એક છે જ નહીં. બસ ખાવું, પીવું, ઊંઘવું અને સ્વરક્ષણ અને મૈથુન, બસ આના સિવાય બીજું કઈ એનાથી કઈ ઉપર છે જ નહીં. એ જે વિચાર જે છે એ તમો ગુણમાં આવે. આપણે અહીંયા ગુણોને સમજી રહ્યા છીએ. તો અન્નમય જે કોષ છે એ બસ ખાવું, પીવું અને ઊંઘવું, અને આ જેને કહેવાય કે હવે સ્વરક્ષણ છે. હવે આ જે પ્રક્રિયાઓ જે છે તો પશુઓ પણ કરતા હોય છે. સ્વરક્ષણ આપણે જોઈએ તો ભાઈ એ કોઈ જેને કહેવાય ને, આપણે એવા ઘણા એવા અત્યારે જોઈ રહ્યા કે ભાઈ કોઈ ગલી હોય કે કોઈ પોળ કે એમાં એક જેને કહેવાય કે કૂતરું હોય, પણ એ જે બીજા ગલીનું કૂતરું જો એ ગલીમાં આવી જાય તો પણ એને જેને કહેવાય ને ભસીને કાઢી એને જેને કહેવાય ને દૂર કરી નાખે કે ભાઈ આ મારો એરિયો છે, તારે આમાં આવવાનું નહીં. તો એ સ્વરક્ષણ થયું કહેવાય. તો એ તો પશુઓ પણ કરે છે. અને આ જેને કહેવાય ને ખાવું, પીવું, ઊંઘવું અને સ્વરક્ષણ અને મૈથુન એ પશુઓ પણ કરતા. પણ આપણે મનુષ્યો જે છે એને ભગવાને બુદ્ધિ આપી છે અને શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું છે. તો આપણે જેને કહેવાય કે જિજ્ઞાસા થવી જોઈએ કે ભાઈ આપણે કોણ છીએ, ક્યાં પહોંચવાનું છે, ક્યાંથી આવ્યા છીએ, તો આ અને મનુષ્ય જીવનનો ધ્યેય શું છે. તો એ જે અન્નમય કોષ છે જે એ તમો ગુણ કહેવાય. એ પછી આપણે જોયું તો પ્રાણમય કોષ. તો પ્રાણમય કોષમાં એટલે શરીરની અવસ્થા જેને કહેવાય કે ભાઈ ખાવા પીવાનું આપણું જે સિક્યોરિટી હોય એમાં કોઈ તકલીફ ન પડતી હોય, ને એ પછી જેને કહેવાય કે આપણે એ સ્ટેજમાં આવીએ કે ભાઈ હવે લાઈફની સિક્યોરિટી કરવાની છે. હવે જે પણ જે ધન સંપત્તિ ને બધું જે છે એ સિક્યોરિટી પણ થઈ ગઈ, અને એ પછી એમ થાય કે ભાઈ હવે કેવી રીતે જેને કહેવાય ને કે સુખ હજી વધારે ધન આવે, અને એ પછી આપણે આ કરી લઈએ, પેલું કરી લઈએ, અને એ જેને કહેવાય ને અમર્યાદિત ઈચ્છાઓ જે થાય, અને એ પછી જેને કહેવાય કે એની જે દોડમાં આપણે પરોવાઈએ, અને એ પછી એ દોડમાં પરોવાઈને આપણે જે શરીરની ઈચ્છાઓ માટે, ઇન્દ્રિય તૃપ્તિઓ માટેની જે ઈચ્છાઓ જે છે એના માટેની જે દોડ જે થાય, એટલે એ જે બધું જે હોય એ શરીરની અવસ્થા છે એ રજોગુણ કહેવાય. એ પછી આવે સત્વગુણ. સત્વગુણ એટલે કે સત્વગુણમાં આપણે આવીએ એટલે સત્વગુણમાં આપણને જ્ઞાન આવી જાય કે ભાઈ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી ગયું, આપણો મનુષ્ય જીવનનો ધ્યેય શું છે એ આપણે સમજી ગયા. પણ એ સમજીને પછી આપણે જેને કહેવાય કે એ સમજ્યા, અને એ પછી આપણે ધીરે ધીરે ભગવાનના મહામંત્રનો જાપ શરૂ કરીએ. એ પછી આપણે ભગવાનને ભોગ ધરાવવાનો શરૂ કરીએ, ધીરે ધીરે ભગવાનની સેવા સ્ટાર્ટ કરીએ કે ભાઈ એ બધું આવી, એટલે એક જેને કહેવાય ને કે ભક્તિની શરૂઆત આપણે કરીએ તો આપણે ધીરે ધીરે સત્વ ગુણમાં આવ્યા કહેવાઈએ. પણ જેને કહેવાય કે હવે આગળ ભગવાન હજી જણાવશે કે આપણે આ પ્રકૃતિના ગુણો દ્વારા કેવી રીતે બદ્ધ થઈએ છીએ. તો જેને કહેવાય ને પ્રકૃતિના સંસર્ગમાં આવીએ. હવે આ પ્રકૃતિ જે છે ગુણો, ભૌતિક પ્રકૃતિના આજે 3 ગુણો દ્વારા ભૌતિક પ્રકૃતિ બંધાયેલી છે, અને આ ગુણો દ્વારા આપણે કર્મ કરતા હોઈએ છીએ. તો હવે ભગવાન કહે છે હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ કર્મોથી મુક્ત કરનારો છે. ભગવાને કીધું હતું ને કે આપણે અકર્મ કરવાના છીએ અને નિષ્કામ કર્મ કરવાના છીએ, તો હું તને પાપમાંથી, આ બંધનમાંથી છોડાવીશ. આપણને ભગવાને આગળના અધ્યાયોમાં ઘણી બધી રીતે કહી દીધું કે કર્મ દ્વારા ભક્તિ કેવી રીતે કરવી, જ્ઞાન દ્વારા ભક્તિ, અને આખો ભક્તિ યોગ 6 અધ્યાય તો ખૂબ સરસ રીતે ભગવાને સમજાવ્યા. તો આપણે જેને કહેવાય કે અહીંયા પણ જો ભગવાનને અર્જુનને અનગ કીધા છે ભગવાને, તો અનગ એટલે નિષ્પાપ.
તો આપણે પણ જ્યારે આપણા પાપમાંથી છૂટીશું ત્યારે આપણે સત્વ ગુણમાં આવી શકીશું. અહીંયા ભગવાને જેને કહેવાય કે અર્જુનજીને નિષ્પાપ કીધા છે. તો ખૂબ સરસ રીતે આપણે આ જેને કહેવાય કે ભગવાને સમજાવ્યું કે સત્વ ગુણમાં કેવી રીતે આપણે બંધાઈએ છીએ. તો સત્વગુણ જે છે એ ધીરે ધીરે આપણે ભક્તિમાં આગળ આવીએ એટલે આપણી જેને કહેવાય કે ચેતના શુદ્ધ થાય એ પછી આપણે ધીરે ધીરે સત્વગુણમાં આવતા જઈએ અને આપણે આ ભક્તિ કરવાનું સ્ટાર્ટ કરીએ. પણ આપણે સત્વગુણમાં પણ અહીંયા ભગવાને કીધું કે સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. હવે સત્વગુણમાં આવીએ એટલે આપણને એમ થાય, હવે કાલે આપણે 20 ગુણો પણ સમજાતા. વિનમ્રતા, બરાબર છે, આપણે વિનમ્રતા, આત્મસંયમ, સ્થિરતા, વૈરાગ્ય, એ પછી 20 ગુણો ખૂબ સરસ રીતે સમજાવતા. એ જે 20 ગુણો જે છે એ જેને કહેવાય ને કે સીડી છે, એક જ્ઞાનને લેવાની સીડી છે. અને જ્ઞાનની સીડી ક્યાંથી સ્ટાર્ટ થાય છે? નમ્રતાથી. પહેલો જ ભગવાને કીધું હતું વિનમ્રતા, આત્મ વિનિમય. એ પછી આપણે બધા ગુણોને સરસ રીતે કાલે સમજાતા. તો હવે જે જ્ઞાનની સીડી જે છે, આ મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થાય છે. હવે આ જ્ઞાન આવે એ પછી આપણે બદ્ધ કેવી રીતે થઈએ? અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે જ્ઞાન જ્યારે આવે એટલે આપણે શું કરીએ કે ભાઈ આ જ્ઞાન મને આવી ગયું એ પછી મને એમ થાય કે ભાઈ હું બધામાં શ્રેષ્ઠ છું. મને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, ભાગવતમનું જ્ઞાન છે, એટલે જેને કહેવાય ને કે આપણે અભિમાનમાં આવીએ તો એનાથી આપણે બદ્ધ થઈએ. એ પછી આવે કે સુખ. આપણે જેમ જેમ ભગવાન હવે કૃષ્ણની ભક્તિ કરીએ એટલે સ્વાભાવિક છે કે ભાઈ આપણે થોડીક ભગવાન આપણને એવી અનુકૂળતા કરી આપે કે ભાઈ ભગવાનને એમ થાય કે ભાઈ આ મનુષ્ય જે છે એને આપણે થોડુંક સુખ આપીએ, આર્થિક જરૂરિયાત માટે મહેનત ન કરવી પડે, ભક્તિની અનુકૂળતા, ભક્તિ કરી શકે મારી એટલે થોડુંક સુખ આવે. અને એ સુખ આવે કૃષ્ણની ભક્તિ કરીએ એટલે થોડુંક આ રીતે આપણને જેને કહેવાય કે ભગવાન એવી અનુકૂળતા કરી આપે, બીજા જન્મમાં આપણી ભક્તિ અધૂરી રહી ગઈ હોય તો આ જે સુખ આવે એટલે પછી શું થાય કે આપણે જેને કહેવાય ને કે સુખમાં પછી વધારે સુખ ભોગવવાની ઈચ્છાઓ થાય. તો અહીંયા અને એ પછી આપણે શું કરીએ? વધારે સુખ ભોગવવાની ઈચ્છાઓ થાય અને આપણને થોડુંક ધન સંપત્તિ આવે એટલે આપણે જેને કહેવાય કે આપણી ઇન્દ્રિય તૃપ્તિઓ માટે સુખ ભોગવીએ અને આપણી શરીરની ઈચ્છાઓ માટે થઈ અને સુખ ભોગવ કરીએ. અને એ પછી શું થાય કે આપણે એના માટે થઈ આપણે વાત થઈ હતી ને કે ભાઈ આપણું જે લાઈફસ્ટાઈલનું ધોરણ છે એ બહુ ઊંચું આવી ગયું છે અને એને મેન્ટેન કરવા માટે થઈ અને એ પછી આપણે જે આપણી જે થાય દોડ લગાવીએ એમાં પછી આપણે ખરા ખોટા કામ કરતા હોઈએ અને એ ખરા ખોટા કામ કરવામાં આપણે કર્મના બંધનો લેતા હોઈએ અને કર્મના બંધનો દ્વારા આપણે બદ્ધ થઈએ. તો ભગવાને કીધું કે જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થાય છે. તો ભગવાને અહીંયા બધું ક્લિયર કટ ખૂબ સરસ રીતે સમજાવ્યું છે. આ ગુણોને આપણે ખૂબ સારી રીતે સમજવાના છે આજે. તો જેને કહેવાય કે હવે ભગવાન કે છે રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ તન્નિબધ્નાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ. હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. હવે જે રજોગુણ જે છે એ ખૂબ જેને કહેવાય ને કે રજોગુણ એટલે આપણે જાણ્યું કે પ્રાણમય કોષની જે અવસ્થા જે છે રજોગુણ એટલે આમાં ભગવાને કીધું અસીમ આકાંક્ષાઓ. અને આપણી આ જેને કહેવાય ને કે આપણે જાણ્યું હતું કે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ કામના નિવાસ સ્થાનો છે. કામ એટલે ઈચ્છા. અને આપણે જાણ્યું તો આ અસીમ આકાંક્ષાઓ, હા, જીવનના નિર્વાહ માટે થઈને આપણે જે કર્મ કરવા પડે કે ભાઈ આપણે જેમ કે જરૂરિયાત પૂરતું આપણે કરીએ બધું બરાબર છે, પણ એ પછી જેને કહેવાય કે અમર્યાદિત ઈચ્છાઓ આપણી જે પછી ઊભી થાય છે અને એક ઈચ્છા અને આ ઈચ્છાઓ છે ને ક્યારે પણ પૂરી થવાની જ નથી. ગમે તેવા અંબાણી હોય ને તો અંબાણીને પણ એની પાસે જેટલું હોય ને એટલું ઓછું જ લાગે કે ભાઈ હજી મને વધારે મળે, હજી વધારે મળે. તો આ રીતે જેને કહેવાય કે આ ઈચ્છાઓ જે છે એ જેને કહેવાય કે ક્યારે પૂરી થવાની જ નથી.
તો આ જે અમર્યાદિત ઈચ્છા તથા તૃષ્ણાને કારણે થાય છે ને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. અને સકામ કર્મથી બંધાવું, સકામ કર્મ એટલે શું? હરે કૃષ્ણ. ચલો કોણ આપણે સકામ કર્મો ખૂબ સારી રીતે સમજાતા કે સકામ કર્મ એટલે શું? હરે કૃષ્ણ. કોણ કહેશે? કર્મના પ્રકારોમાં આપણે જાણ્યા હતા. હરે કૃષ્ણ. વૈશાલી માતાજી, યસ માતાજી, બોલો બોલો. આપણા જીવન જરૂરિયાતની માટે જે આપણે કર્મ કરીએ છીએ એ સકામ કર્મ. યસ બરાબર છે, પણ જીવનના નિર્વાહ માટે કર્મ તો કરવાનું કીધું જ છે. આપણને જે પણ ડ્યુટી ભગવાને આપી છે એમાં કર્મ તો કરવાનું છે. આપણે ભાગવાનું નથી કર્મથી, પણ સકામ કર્મ નથી કરવાના. સકામ કર્મ એટલે કરેલા કાર્યો. હરે કૃષ્ણ. અવાજ નથી આવતો. કોઈ બોલી રહ્યા છે માતાજી? ઈચ્છા સાથે કરેલા કાર્યો. યસ, ઈચ્છા સાથે. યસ બરાબર છે, પણ એ ઈચ્છા કઈ? સારી ઈચ્છા. ભગવાન માટેના કર્મ કરવાની ઈચ્છા કરીએ ને એમાં આપણે ફળની ન ઈચ્છા રાખીએ તો એને નિષ્કામ કર્મ કહેવાય. આપણી પોતાની ઈચ્છાઓ. યસ, શરીરની ઈચ્છાઓ, આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટેની જે ઈચ્છાઓ જે છે. હવે આપણી પાસે એમ કહેવાય કે ભાઈ 5000 સ્ક્વેર ફૂટ નો બંગલો છે ને પછી આપણને એમ થાય કે હજી મોટો બંગલો લઈએ અને એ આપણે રહેવા માટે જીવન જરૂરિયાતની રહેવા માટે ઘર જોઈએ. પછી આપણી જે ફેમિલીની જવાબદારીઓ નિભાવવા માટે આપણને પૈસા જોઈએ. એ બધું જ આપણે બરાબર છે. એ ભગવાને કીધું છે કે એ ડ્યુટીમાં રહીને આપણે કરવાનું છે. પણ એ પછી જેને કહેવાય કે અમર્યાદિત ઈચ્છાઓ જ્યારે ઊભી થાય છે અને એ ઊભી થાય અને એના માટે પછી આપણે શું કરીએ? ખરા ખોટા કામો કરીએ. તો જેને કહેવાય કે એ ખરા ખોટા કામોમાં આપણે કર્મના બંધનો ઉત્પન્ન થાય છે. આ ભૌતિક જગતમાં આપણે ભગવાન સિવાયના જે પણ કર્મો કરીએ છીએ એમાં બધામાં બંધન ઉત્પન્ન થાય છે. તો એ બધા સકામ કર્મથી બંધાઈ જાય છે, ભગવાને કીધું. તો આ રજોગુણ જે છે સકામ કર્મથી બંધાય છે, કેમ કે અમર્યાદિત ઈચ્છાઓ અને આપણે ઇન્દ્રિયોના ઘોડા, મનની લગામ, બુદ્ધિ અને આત્મા કેવી રીતે દોરવાય છે? બુદ્ધિ આત્માની પડોશણ છે. એ આપણે ખૂબ સરસ રીતે સમજ્યા કે કામના નિવાસસ્થાનો કયા કયા છે? ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ. મન વિચાર કરે કે ભાઈ આ કરવું છે ને આ પેલાની પાસે આ છે, મને આ જોઈએ, એટલે પછી શું કહેવાય? બુદ્ધિ લાગી પડે કે ભાઈ ચલો દોડો, 12-18 કલાક કામ કરીએ આપણે. અને એના માટે પછી એટલે આ જે છે રજોગુણમાં આવે છે. એ પછી એમાં જેને કહેવાય ને કે રજોગુણમાં એટલે કે પછી એમાં પછી જે યજ્ઞ પણ કરેલા હોય, દાન તપ પણ રજોગુણમાં કરેલું હોય તો એ પણ આજે આગળ ભગવાન કહેશે કે એ પણ વ્યર્થ છે. તો આ ખૂબ જરૂરી છે. તો ભગવાન જેને કહેવાય ને કે સત્વગુણમાં ભગવાને કીધું કે સુખ અને જ્ઞાનથી બદ્ધ થઈએ છીએ. રજોગુણમાં આપણે સકામ કર્મોથી બદ્ધ થઈએ છીએ એવું ભગવાને કીધું આપણને. હવે ભગવાન જે છે એ કે છે એટલે આને જેને કહેવાય ને કે અનલિમિટેડ ડિઝાયર. હવે ઘણાને તો કેવી ડિઝાયર હોય કે ભાઈ મારે માઉન્ટ એવરેસ્ટ સર કરવો છે. એ પછી ડિઝાયર હોય કે બિલ ગેટ્સ જેટલા પૈસા જોઈએ છે. એ પછી ભાઈ કે મારે નોલેજ જોઈએ છે કે તત્વજ્ઞાનીઓને ફિલોસોફર થઈ જાય. એ પછી બ્યુટીફુલ બનવું છે. તો જેને કહેવાય ને કે બ્યુટી કોન્ટેસ્ટ બી અત્યારે તો કેટલા ચાલી રહ્યા. એટલે અત્યારે તો જેને કહેવાય ને કે પેશન, જેને કહેવાય કે 12-18 કલાક કામ કરતો હોય ને એને માણસને જેને કહેવાય કે આ કેટલો પેશનેટ માણસ છે એવું બધા કહે. અને પાછા પીપલ એડમાયર કે હા યસ હી ઇઝ વેરી જેને કહેવાય ને પેશનેટ મેન. તો લોકોને આવા પેશનેટ પ્રત્યે ખૂબ માન હોય છે. પણ જેને કહેવાય ને કે અસીમ આકાંક્ષાઓ, ઈચ્છાઓ, અમર્યાદિત ઈચ્છાઓ, આ ભોગવી લઉં, પેલું ભોગવી લઉં, આ કરી લઉં, પેલું કરી લઉં, અને કેવી રીતે હું જેને કહેવાય કે હું આ ધન આટલું છે તો હજી વધારે હોવું જોઈએ. અને આ બધી જે અમર્યાદિત ઈચ્છાઓ છે, નાનું ઘર હોય તો પછી જેને કહેવાય ને કે 1 બેડરૂમમાં રહેતા હોય તો 2 બેડરૂમ, 3 બેડરૂમ, પછી બંગલો. તો આ રીતે જેને કહેવાય કે બરાબર છે, આપણી જેને કહેવાય કે જવાબદારીઓ વધે એમ આપણે ધીરે ધીરે બધી વ્યવસ્થાઓ પણ કરવી પડે. આપણું ફેમિલી મોટું થાય એ પ્રમાણે વ્યવસ્થા. પણ એ પછીની જે બધી કહેવાય કે આ અમર્યાદિત ઈચ્છાઓ છે એટલે એ બધું, અને અત્યારે દેખાદેખી, કમ્પેરિઝમ અને એ બધું ખૂબ જ વધી રહ્યું છે. તો સકામ કર્મ એટલે ફળ મેળવવાની ઈચ્છાથી કરવામાં આવેલા કર્મો. એમાં પછી બધું જ આવી ગયું. યજ્ઞ, દાન, તપ, કંઈ પણ જે પણ કરવામાં આવે ઈચ્છા સાથે. અને આપણી જો મનના એક ખૂણે છે ને ઈચ્છાઓ રહેલી જ હોય છે.
કે ભગવાન મારું આ કરી દે, મારા આની રક્ષા કરજે, ભગવાન મારો દીકરો પાસ થશે તો હું તને 500 રૂપિયાની ભેટ ચડાવીશ. તો આ બધું જે છે એક ઈચ્છા તો હોય જ છે, મનના ખૂણે આ ઈચ્છા રહેલી જ હોય છે. પણ આપણે બાળકોને સમજાવવાના છે, નાનપણથી જ ભગવદ્ ગીતાનું આપણે જ્ઞાન આપવાનું છે, બાળકોને જપમાળા કરાવવાની છે. તો એમનું જે ધ્યાન ફોકસ જે છે એ આ જેને કહેવાય ને કે રહેશે. અત્યારે તો જેને કહેવાય કે બાળકોને સાચવવા એ ખૂબ મોટી જવાબદારી થઈ ગઈ છે, કે બાળકો જે છે કે આમ નાસીપાસ થઈ અને સુસાઇડ કરવા સુધી આવી જાય છે. એવા આપણે સમાજમાં ઉદાહરણો જોયા છે. અને જેને કહેવાય ને કે અને આ સકામ કર્મમાં બંધાઈએ એટલે પછી શું, આપણે કાલે જો 3 અવસ્થાઓ પણ જોઈ હતી, જાગૃત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્ત અવસ્થા. આખા દિવસમાં જે પણ વિચારો આવેલા હોય એટલે પછી સ્વપ્ન અવસ્થામાં પણ એ જ બધું દેખાય, અને સપના પણ આવા જ આવે કે ભાઈ મારે આને હિસાબ દેવાનો બાકી છે, મારે આ શેર માર્કેટમાં આજે ઊંચું ગયું, નીચે ગયું, આ બધું. તો આ જે છે એ અમર્યાદિત રજોગુણના પ્રતીક છે. એ પછી ભગવાન હવે સમજાવે છે તમોગુણ. હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પ્રતિકૂળ પાગલપણ, પ્રમાદ, આળસ તથા નિદ્રા હોય છે, કે જે બધા જીવને બાંધે છે. હવે તમોગુણ જે છે એ તો ટોટલી ખરાબ છે. તો અને ઘણા બધા અત્યારે આવું જીવન જીવતા હોય છે કે ભાઈ બસ આનાથી કંઈ બીજું છે જ નહીં, 2 ટાઈમ ખાવું, પીવું, ઊંઘવું, અને પાછું કે હા આજ તો સન્ડે હતો ને મસ્ત ખાઈ પીને આજે તો બહુ સરસ સુઈ ગયો. પણ આજે નિદ્રા જે છે એ અજ્ઞાનનો પ્રતીક છે. તો જેને કહેવાય કે ખાવું, પીવું, ઊંઘવું, મૈથુન અને સ્વરક્ષણ, તો આપણે જાણ્યું કે એ તો પશુઓ પણ કરે છે, પણ મનુષ્ય જીવન આપણને શેના માટે મળ્યું છે એ આ ભગવદ્ ગીતા આપણને સમજાવે છે. તો અત્યારે તો જેને કહેવાય કે વ્યસનો, પાન, તમાકુ, સિગરેટ, ડ્રિંક્સ, અને અત્યારે તો જે ડ્રિંક્સ લેતા હોય ને એને તો એનું સ્ટેટસ હાઈ ગણવામાં આવે છે. હે ભાઈ તમે નથી લેતા એવું. એટલે આવું આપણને ઘણા કહેવા વાળા પણ મળે છે. એટલે અત્યારે જો કે ભાઈ આનંદ કરવાની જે ડેફિનેશન છે ને એ આખી ચેન્જ થઈ ગઈ છે લોકોની. તો આ જે તમો ગુણ જે છે એ સૌથી ખરાબ છે. આપણે કાલે જોયું હતું. તો ભગવાન હવે કહે છે 9મા શ્લોકમાં ભગવાન કહે છે, હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. તો આ તમોગુણ જે છે એ ટોટલી જેને કહેવાય ને કે આપણે વાત થઈ અજ્ઞાનનું પ્રતીક છે, કે આ જ્ઞાનને બહાર જ નથી આવવા દેતું. એ એમાંથી બહાર આવે, ખાવા પીવાને ઊંઘવામાંથી બહાર આવીએ તો આપણે વિચારીએ ને કે ભાઈ આપણે કોણ છીએ ને શું છે ને ક્યાંથી આવ્યા છીએ ને શું કરવાનું છે. તો આજે કહેવાય કે જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી. તો આપણે જે 3 ગુણોમાં બંધાઈએ તો છીએ જ. તો જે કહેવાય કે સત્વગુણમાં સોનાની સાંકળથી બંધાઈએ છે, રજોગુણમાં ચાંદીની, અને લોઢાની સાંકળ આપણે આ તમોગુણ એ લોઢાની સાંકળથી. તો 3 ગુણોમાં આપણે સાંકળોથી બંધાવાનું તો છે જ. તો હવે આગળ જોઈએ કે ભગવાન શું કહી રહ્યા છે. તો જેને કહેવાય કે તમોગુણ એટલે તો આળસુ, ભલે સક્રિય હોય, બુદ્ધિશાળી હોય, પણ જો તમોગુણમાં આવી ગયા તો જેને કહેવાય કે એ પછી આળસુ અને નિદ્રા. સક્રિય બુદ્ધિશાળી એટલે કે આપણે આ રજોગુણમાં એ શું કરે, સક્રિય બુદ્ધિશાળી હોય કે ભાઈ ચલો હવે તો હોશિયારી હોય, અને એ પછી ધન સંપત્તિ એકઠી થાય, વધારે પાછો ભોગવવાની કે વધારે લેવાની ઈચ્છા થઈ જાય, એટલે સક્રિય બુદ્ધિશાળી ને આળસુ મૂર્ખ અને સક્રિય મૂર્ખ એટલે કે આ તો ટોટલી જેને કહેવાય ને તમો ગુણમાં. હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ હવે છે ને એકબીજાની કોમ્પિટિશન થાય છે. આ ગુણો આપણે જે આ ગુણો દ્વારા કેવી રીતે કર્મ કરતા હોઈએ છીએ એ હવે ભગવાન જે છે સમજાવી રહ્યા છે. સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે, તો કોઈ વખત રજોગુણ. તો આ જે બધી જેને કહેવાય ને કે હરીફાઈ જે ચાલતી જ હોય છે. તો આપણે પણ જેને કહેવાય ને કે આપણા જીવનમાં કોઈ 100% કંટ્રોલ નથી કરતું. તો આપણે જેને કહેવાય ને 50, 40, 60 બધું ચાલતું જ રહે છે. આપણે જોઈએ કે ભાઈ દરેક વ્યક્તિના નેચર, પ્રકૃતિ, એટીટ્યુડ કેમ અલગ અલગ લાગે છે. આપણે બધા જો દરેક વ્યક્તિ જે છે એના એટીટ્યુડ અલગ હોય, દરેકના સ્વભાવ અલગ હોય, નેચર, પ્રકૃતિ બધાની અલગ અલગ હોય. તો એ કેમ? તો આ જે ગુણો જે છે એ પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ. એટલા માટે તો ભગવાને અહીંયા કીધું કોઈ વાર સત્વગુણ, રજોગુણ અને તમોગુણને હરાવીને ઉપર આવે, એ પછી કોઈ વાર રજોગુણ સત્વગુણ અને તમોગુણને હરાવે, અને કોઈ વાર તમોગુણ છે તે સત્વગુણ અને રજોગુણને હરાવે. એટલે આપણા જેને કહેવાય ને કે આપણી જે
શરીરની આ જે હરીફાઈ જે છે એ ચાલતું હોય છે. તો આના કારણે વ્યક્તિના જે નેચર અલગ અલગ આવે છે. હંમેશા કોઈ પણ એક ગુણ છે તે બીજા બે ને હરાવી અને જેને કહેવાય કે પોતાનું ધાર્યું કરવા માટે પ્રયત્નશીલ હોય છે. તો આ રીતે જે માઇન્ડ હોય, માઇન્ડ જે છે આ રીતે પછી દોરવાતું રહે છે ગુણો દ્વારા. સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય છે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય છે. તો આપણે જેને કહેવાય કે શરીરના બધા જ દ્વાર, આપણે 9 દ્વાર કીધા હતા. કયા કયા હતા? હરે કૃષ્ણ. 9 દ્વાર કયા કયા હતા? 9 દ્વારે પૂરે દેહી શ્લોક પણ આવ્યો હતો. બે આંખ, બે કાન, મોઢું, 9 દ્વાર છે અને ગુદા અને ઉપસ્થ. યસ, ખૂબ સરસ. બધાએ સરસ. ભાવના માતાજી, નીતિન જોશી માતાજી, પછી યસ, બધાએ ખૂબ સરસ. બધાના હું નામ બોલવા નથી રહેતી. સરસ. તો જ્યારે સત્વગુણમાં પ્રતિષ્ઠિત થઈએ આપણે, સત્વગુણમાં, અને આ જે શરીર, જે આત્માનો પ્રકાશ, આપણે જ્યારે આપણે વાત થઈ ને કે આત્માનું પોષણ હરિનામ છે, આત્માનો ખોરાક શું છે? હરિનામ. અને જેમ જેમ આપણે હરિનામનો જાપ કરીએ, ભગવાનની સેવા અર્ચના નવધા ભક્તિમાં આપણે પરોવાઈએ, ત્યારે આ જે શરીરના બધા જ દ્વારમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાતો જાય. તો આપણે આ જ્ઞાન દ્વારા, જેને કહેવાય ને કે આપણે જ્ઞાન લઈ અને પછી ભક્તિ કરીશું અને આપણે કર્મ કરીશું, ભગવાનના કર્મ, એટલે કર્મ, ભક્તિ અને જ્ઞાનનો જે સમન્વય કરવાનો છે આપણે. તો આ રીતે હવે ભગવાન 12મા શ્લોકમાં કહે છે કે હે ભારત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અત્યાધિક આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ તથા અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પેદા થાય છે. જો હવે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય, આપણે લગભગ મેજોરિટી પીપલ જે છે અત્યારનું જે પણ પોપ્યુલેશન, આપણે આ ગુણમાં આવીએ અત્યારે, તો આપણો હજી પણ જ્યાં સુધી ભક્તિમાં, જેને કહેવાય શુદ્ધ ભક્તિમાં, અનન્ય ભક્તિમાં નહીં આવીએ ભગવાનની, અને જેને કહેવાય હજી આ સત્વગુણ છે એનાથી પણ ઉપર શુદ્ધ સત્વમાં આવવાનું છે આપણે, તો આપણે ભગવાનને કદાચ પામી શકીશું. એટલે આપણે અનન્ય ભક્તિમાં પરોવાનું છે. નહીં તો પછી આ આપણે જેને કહેવાય ને કે અત્યાધિક આસક્તિ, અહીંયા કીધું રજોગુણમાં અત્યાધિક આસક્તિ, તો જેની આપણે વાત થઈ ને કે ભાઈ લાલસાના લક્ષણો પેદા થાય છે. તો અત્યારના આપણે સમાજનો ઢાંચો એવો થઈ ગયો છે, અને અત્યારે જે ડિપ્રેશન, સ્ટ્રેસ, એન્ઝાયટી, ઇનસિક્યોરિટી અને સો મેની સુસાઇડ, અને આ બધું શેના માટે સમાજમાં આપણે આ બધું જોઈ રહ્યા છે? તો આ શેના માટે? એનું કારણ શું છે? લાલસા, લોભ. તો આ રીતે જેને કહેવાય ને કે, તો આવી લાલસાઓ પાછળ ભાગવાનું, અને પૂરી ન થાય એટલે પછી ક્રોધ ઉત્પન્ન થાય. આપણે પહેલા જાણ્યું હતું કે ક્રોધ ઉત્પન્ન થાય એ પછી શું થાય? યાદ શક્તિ ઘટે. યાદ શક્તિ ઘટે એટલે બુદ્ધિ નષ્ટ થાય, અને બુદ્ધિ નષ્ટ થાય એટલે આપણું પતન થાય. તો જેને કહેવાય ને કે આપણે ઘણા એવા લોકોના મોઢે સાંભળીએ છીએ કે ભાઈ જીવનમાં બધું જ છે પણ શાંતિ નથી, જીવનમાં બધું જ આપ્યું છે ભગવાને પણ શાંતિ નથી. તો આજકાલ આજે શાંતિ આપણે છે ને, જેને કહેવાય ને તમાચો મારીને ગાલ લાલ રાખવા જેવું માહોલ છે અત્યારે. તો આ બધું આપણે જેને કહેવાય ને સંતોષ રાખવાનો છે. આપણે જે 20 ગુણો જે કાલે સમજ્યા, હજી પણ આગળના અધ્યાયોમાં ખૂબ સરસ સમજાવશે ભગવાન કે ભક્ત કેવો હોવો જોઈએ. તો જે 13મો શ્લોક છે એ, હે કુરુ, જ્યારે તમો ગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જટતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. તો અત્યારે જે આ યંગ જનરેશન છે એ ટોટલી જેને કહેવાય ને કે તમો ગુણમાં, આપણે અત્યારે કોલેજો જુઓ, યુનિવર્સિટીઓ જુઓ, જેને કહેવાય ને કે એક એવી કોલેજ જોવા નહીં મળે કે જ્યાં ત્યાં બહાર આપણે છોકરાઓ ઉભેલા હોય ને સિગારેટ ને પીતા ન હોય, અને એવી બધા જેને કહેવાય ને કે ડ્રિંક્સ પણ લઈ રહ્યું છે. યુથ ઇઝ ગોઈંગ તમો ગુણ. તો આપણે આ ખૂબ જેને કહેવાય ને કે અત્યારે જેને કહેવાય કે આમ જાગી જવાની જરૂર છે. તમો ગુણનું સામ્રાજ્ય વધી ગયું છે. અંધકાર, જડતા, ઉન્માદ, એ પછી મોડા ઉઠવું, મોડા સુઈ જવું, લેટ નાઇટ સુધી જાગવું. તો યુવા પેઢીને આમાંથી ખૂબ જ જેને કહેવાય કે બચાવવાની જરૂર છે. તો જરૂરથી આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન નાનપણથી જ બાળકોને આપીએ. આપણા ઘરમાં બાળકો હોય તો એવું એક જેને કહેવાય ને કે થોડા યંગ એજ કે ટીનેજર હોય ને, તો
એવી વ્યવસ્થા આપણે રાત્રે ઘરમાં છે ને એક આપણે ભલે ને બધા સાથે બેસી અને પછી જેને કહેવાય કે એક શ્લોક અને એક જ ભાવાર્થ વાંચીએ બધા સાથે બેસીને, એવી વ્યવસ્થા કરવી જોઈએ કે ભાઈ આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ એકબીજા સાથે આપણે ચર્ચા કરીએ અને એ રીતે બાળકો પણ આપણા દ્વારા આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લે. તો આજ તમે જે શીખ્યા એ થોડું બાળકોને પણ ચર્ચા કરો, બાળકોની સાથે પણ ચર્ચા કરો. નાના બાળકોના તો ટોટલી આપણા યુથના પણ અત્યારે બેચીસ બધા ચાલી રહ્યા છે, એમાં જોઈન કરીએ તો. અને રાત્રે પણ એવું પણ કરી શકાય કે ફેમિલી સાથે બેસી અને મંત્ર જાપ પણ કરીએ. તો આવી વ્યવસ્થા આપણે કરી શકીએ ઘરમાં આપણા બાળકોને, આપણી ફેમિલી મેમ્બર્સ બધા ભેગા થઈ અને મંત્ર જાપ પણ કરી શકીએ. તો આ રીતે આપણે બધું કરી શકીએ. તો આમાંથી ધીરે ધીરે જેને કહેવાય ને કે યુથ કલ્ચર જે છે બહાર આવશે. અને આપણે જેને કહેવાય ને કે આપણા વડીલો અને આપણા જે નાનાઓ અને દાદાઓ જે બધા હતા અને અત્યારનો સમય એ આપણે જ્યારે કમ્પેર કરીએ ને ત્યારે આપણને ખબર પડે કે કેટલો જેને કહેવાય ને કે ડિફરન્ટ થયો છે. અને એ આપણે કમ્પેર કરીએ તો આપણને ખબર પડે કે ભાઈ એ લોકો આપણને કહેતા કે ભાઈ અમારો સમય ખૂબ સારો હતો, બહુ સાદગી જીવન, સરળ અને એ રીતે હતું. હા, અત્યારે પણ સમય સારો છે, ટેકનોલોજી ને અત્યારે બધું જેને કહેવાય ને કે સારી આવી. આપણે આ રીતે જો ટેકનોલોજી આવી તો આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ અત્યારે પણ. એટલે આપણે એવું ન કહી શકીએ કે ત્યારનો સમય સારો હતો અને અત્યારનો નથી સારો. પણ જેને કહેવાય કે અત્યારે જે આ કમ્પેરિઝન, દેખાદેખી, પછી ઇનસિક્યોરિટી અને આ જે બધું વધી રહ્યું છે પછી અને એના દ્વારા પછી આપણે એ જરૂરિયાત પૂરી ન થાય એટલે પછી એમાંથી એન્ઝાયટી, સ્ટ્રેસ ને જે બધું જેને કહેવાય કે એના લીધે પછી રોગો ઉત્પન્ન થઈ રહ્યા છે અને અત્યારે હોસ્પિટલો ભરાઈ રહી છે, સાયકોલોજિસ્ટ વધી ગયા છે. તો આ સાયકોલોજિસ્ટની તો અત્યારે જેને કહેવાય ને કે બિઝનેસ થઈ ગયો છે. તો આ બધા અત્યારે જે ટીનેજર્સ જે છે એ બધા પણ આમાં જેને કહેવાય કે ધકેલાઈ રહ્યા છે. તો આ ખૂબ જરૂરી છે કે આ જ્ઞાનને લેવું. 14મો શ્લોક ભગવાન કહે છે જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ, જો હવે ભગવાન સમજાવી રહ્યા છે આપણને કે આપણે જે ગુણમાં હોઈએ અને જ્યારે મૃત્યુ થાય આપણું તો એ કેવી ગતિ થાય. જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે સત્વગુણમાં જ્યારે મૃત્યુ પામીએ ત્યારે મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. પણ આપણે અહીંયા સત્વગુણ એટલે હજી આપણે સત્વગુણમાં ભગવાને કીધું ને સુખ અને જ્ઞાનથી બંધાયા છે. આપણે શુદ્ધ સત્વમાં આવવાનું છે તો કદાચ આપણે આ જેને કહેવાય કે પામી શકીશું. પણ આપણે હજી એ પણ લેવાનું છે કે આપણે જે બધા જેને કહેવાય ને કે હવે ભગવાને કીધું રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે અને તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. તો આપણે આ ખૂબ જરૂરી છે સમજવાનું કે જો તમો ગુણમાં હોય, આપણે જરૂરી નથી કે મનુષ્ય જન્મ મળ્યો એટલે પછી આપણું પતન નહીં થાય. તો આ અને ભગવાને કીધું રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કરનારાઓમાં જ જન્મે છે. સકામ કરનારાઓમાં જન્મે એટલે કે પાછા આ ભૌતિક જગતમાં આવી જવાનું ને જન્મ મરણના ચક્રમાં આપણે આ જાયન્ટ વ્હીલમાં ફરતા રહેવાનું ને પાછું A ફોર એપલ, B ફોર બોલ ને C ફોર કેટ કરવાનું. તો આપણે સમજી જવાની જરૂર છે કે આપણે જેને કહેવાય ને અનન્ય ભક્તિમાં ભગવાનની સેવામાં પરોવાનું છે, ભગવાનનામાં મન એકાગ્ર કરવાનું છે. અને તમો ગુણમાં તો ભગવાને કીધું મનુષ્ય પશુઓનીમાં જન્મ ગ્રહણ કરે છે. ભગવાને અહીંયા એકદમ જેને કહેવાય ને કે આ બધું ભગવાન કહી રહ્યા છે. તો આ કોઈ બહારની વસ્તુ નથી. આપણે આ બધા શ્લોકો દ્વારા ભગવાને ખૂબ સરસ આના બધા ભાવાર્થો પ્રભુપાદે ખૂબ સરસ રીતે સમજાવ્યા છે. તો એક તો ભગવાને કહી દીધું કે ભાઈ પુનર્જન્મ નિશ્ચિત છે. એ પણ જેને કહેવાય ને કે આ બધા શ્લોકો દ્વારા આપણને કહી દીધું. આગળ પણ કીધેલું. એ પછી ભગવાને પરફેક્ટલી કહી દીધું આ બધું કે ભાઈ કેવી રીતે ક્યાં આપણું શરીર મળશે ને કયા ગુણમાં હોઈશું તો કેવી આપણી ગતિ થશે. તો આપણે નક્કી કરવાનું કે આપણે કયા ગુણની પ્રેક્ટિસ કરવાની છે. તો આપણો જીવનનો ધ્યેય શું હોવો જોઈએ. આપણે સારા લોકોનો સંગ કરીએ, આ ત્રણેય ગુણોથી તપી જઈએ અને કૃષ્ણ ભાવનામૃતમાં રહીએ અને 3 ગુણોને પાર કરી અને આ બધામાં ક્યાંય જન્મ નથી લેવો. આપણે ટાર્ગેટ કયું રાખવાનું છે? હરે કૃષ્ણ. ટાર્ગેટ કયું રાખવાનું છે? મોક્ષનો.
ગોલોક ધામમાં જવા માટે. યસ, ખૂબ સરસ જલ્પા માતાજી. તો આપણે ટાર્ગેટ જોયું તું. હરે કૃષ્ણ, આપણે ટાર્ગેટ શું જોયું તું? હરે કૃષ્ણ મંત્રનો જાપ કરી અને આપણે ગોલોક ધામ પહોંચવાનું છે. તો ઓલા બધા ધોરણો પણ પાસ કરીને નથી જવાનું. આપણે તો સીધું આ જન્મ, મનુષ્ય જીવન જો કેટલું, આપણે તો કાલે જન્મ કેટલો ડિફિકલ્ટ છે એ પણ આપણે ભાગવતમાં ખૂબ સરસ વર્ણન કરેલું છે. એ પછી ભગવાન કે છે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે અને તમો ગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. તો અહીંયા ભગવાને કીધું કે આપણે તો જો પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે. પુણ્ય કર્મો આપણે કેવા કરીએ કે ભાઈ આપણે સત્વ ગુણમાં આવીએ એટલે આપણે શું વિચારીએ કે ભાઈ હવે મૃત્યુ તો થવાનું જ છે, આપણી પાસે આ ધન સંપત્તિ બધું ભેગું થયેલું છે, આપણે થોડું ભાથું બાંધીએ પુણ્યનું અને પછી આપણે શું કરીએ કે આપણે દાન તપ કરીએ, બરાબર ને? દાન કરીએ, પછી આપણે જરૂરિયાત વાળાઓને મદદ કરીએ, એ પછી આપણને એમ થાય કે ભાઈ વૃદ્ધાશ્રમમાં આપીએ, અનાથાશ્રમમાં આપીએ, અને આપણે કેટલું વિચારીએ કે ભાઈ ચલો હવે આપણે જે પણ પુણ્યનું ભાથું બંધાય એ આપણે બાંધીએ. તો આ રીતે એ પછી એટલે ભગવાન શું કે છે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ એટલે જેને કહેવાય રજોગુણમાં એટલે સકામ કર્મ. સકામ કર્મ એટલે કે ઈચ્છાઓ સાથે જે આપણે કરીએ અને એનું ફળ મળે એ શું ભગવાન કે છે કર્મ દુઃખમાં પરિણમે છે, એટલે એમાં બંધનો ઉત્પન્ન થાય છે. અને તમો ગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે, કેમ કે તમો ગુણ તો ટોટલી અજ્ઞાન છે કે એમાં ખબર જ નથી કે આ શું છે, આપણે ક્યાંથી આવ્યા છીએ ને શું કરવાનું છે ને એ એટલે તમો ગુણમાં કરેલા કર્મ એ તો ટોટલી મૂર્ખામી જ છે, ભગવાને કહી દીધું આપણને. હવે આપણને પુણ્ય કર્મનું ફળ તો આપણે અત્યારે આપણે જેને કહેવાય ને કે આપણે જોયું કે ભાઈ બધા જ જીવો જે છે, સજીવો જે છે, ભગવાન બીજ આપનાર પિતા છે. અને અત્યારે આપણે જે આ પશુ હત્યા થઈ રહી છે, પછી ગૌ હત્યા, તો જેને કહેવાય કે કેટલા બધા આપણે ભારત દેશમાં રહીએ છીએ અને આપણે દેશના નિયમોનું કેવું પાલન તો કરીએ જ છીએ ને, પણ આપણે આ પ્રકૃતિના ભગવાનના કાયદાઓનું જે નિયમો છે એના કાયદાનું ઉલ્લંઘન કરતા હોઈએ છીએ. માંસાહાર કરીને, એ પછી આ પશુ હત્યા, એ પછી જેને કહેવાય કે ગાયો જે છે દૂધ આપતી બંધ થઈ જાય એટલે એને છોડી દેવામાં આવે, એ પછી જેને કહેવાય કે જે ગાયો દૂધ વધારે આપે એના માટે કેટલું જેને કહેવાય ને કે એવા બધા ઇન્જેક્શનો હોર્મોન્સના આપવામાં આવતા. અત્યારે કેટલું જેને કહેવાય ને કે આ બધું બહુ થઈ રહ્યું છે. આપણે ઘણી વાર સાંભળીએ ને તો આપણને એમ થાય કે અને આ બધું જે થઈ રહ્યું છે પ્રકૃતિના કાયદાઓથી વિરુદ્ધ થઈ રહ્યું છે બધું. હવે અત્યારે જે બધા સંકટો આવે છે, કોઈ જગ્યાએ દુષ્કાળ આવે, કોઈ જગ્યાએ અતિવૃષ્ટિ આવે છે, અને કોઈ જગ્યાએ બધું જેને કહેવાય કે પૂર આવે ને આ બધા જે સંકટો આવે છે આપણા જે ભૌતિક જગતમાં, તો એ શેના દ્વારા આવે છે? કેમ કે આ પ્રકૃતિના કાયદાઓના ઉલ્લંઘન થાય છે, આપણે શાસ્ત્રોના નિયમોને પાળતા નથી, એટલા માટે આ સંકટો આવી રહ્યા છે. તો આ સંકટોમાં આદિ ભૌતિક, આદિ દૈવિક અને આધ્યાત્મિક સંકટો, 3 જાતના સંકટો હોય છે. એના માટે પણ પ્રભુપાદે ખૂબ સરસ જેને કહેવાય કે ભગવદ્ ગીતામાં સમજાવેલું છે. તો આપણે વસુધૈવ કુટુંબકમ, અને એ પાછું માંસાહાર તો આપણે કરીએ પણ આપણા માટે કેટલું ભગવાને વ્યવસ્થા કરેલી છે, જેને કહેવાય કે ધન ધાન્ય ફળ ફ્રૂટ ડ્રાયફ્રૂટ બધું કેટલી વસ્તુઓ આપણા માટે બનાવી છે, પણ આપણે એ ખાવું જ નથી અને આપણે પાછી જીભના સ્વાદ ખાતર માંસાહાર કરવો છે. તો આ જે છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. તો એના ઉપરથી આપણે સમજી જવું જોઈએ કે આ બધું ન થાય. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમો ગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. તો જો અહીંયા જે 3 ફોટાઓ જે છે, જો કેવું આમ તમો ગુણમાં જેને કહેવાય ને કે વ્યક્તિ કેવો રાક્ષસ જેવો લાગે, પછી રજોગુણમાં ચાંદીની વીંટી માટે દોડી રહ્યો છે માણસ. એટલે આપણે જેને કહેવાય કે પૈસાની દોડ અને આ કરી લઉં, પેલું કરી લઉં, આ ભોગવી લઉં, મારી પાસે આ હોવું જોઈએ, અને જેને કહેવાય કે એના દ્વારા એટલે એ જે રજોગુણનું પ્રતીક છે. અને સત્વગુણમાં જે છે એ કેવું કે વાસ્તવિક જ્ઞાન આવી ગયું છે આપણી પાસે, પણ તે છતાં પણ આપણે સુખથી બંધાઈએ છીએ, કેમ કે જેમ જેમ વધારે સુખો આવે એટલે એને વધારે ભોગવવાની ઈચ્છા થાય, અને એ માટે આપણે આ જે સુખથી અને જ્ઞાનથી બંધાઈએ છીએ. ભગવાને આ 3 ગુણોમાં બંધાવવાનું તો કીધું છે.
તો આ રીતે જો ત્રણેય ગુણમાં જેને કહેવાય કે હાવભાવ કેવા છે, તો આપણે સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે, અને જે ધૃણાજનક તમો ગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. તો આપણે આપણા પ્લેનને કઈ દિશામાં લઈ જવું એ આપણે નક્કી કરવાનું છે. આ રીતે આપણે આ ચાર્ટ પણ જોયેલો કે આપણે ભૂરલોકમાં ભૌતિક જગતમાં હતા, આ બધા નીચેના જે છે એ નરક લોક છે, અને એના ઉપરના જે છે ભૂરલોકથી ઉપરના જે 6 લોક જે છે એમાં ધીરે ધીરે ઉપર ઉપર સુખો વધતા જાય, અને નીચે આવીએ જેમ જેમ એ સુખો ઓછા થતા જાય. તો જેમ આ જે ઉપર જેમ જેમ ઉપર લોકમાં જઈએ ને ત્યારે શું થાય કે આપણી જે ઇન્દ્રિયો જે છે એટલી જેને કહેવાય ને સ્ટ્રોંગ અને પ્રબળ હોય કે જેને કહેવાય કે, અને ત્યાં સુખો એટલા ટોપમોસ્ટ સુખો હોય. અને ભૌતિક જગતનું જે ઉચ્ચ લોક કયું કહેવાય? હરે કૃષ્ણ, કોણ કહેશે ભૌતિક જગતનું ઉચ્ચ લોક કયું છે? બ્રહ્મલોક. સત્યલોક. યસ, સત્યલોક અને બ્રહ્મલોક એક જ છે. સત્યલોક, હરે ખૂબ કૃષ્ણ. સરસ, ખૂબ સરસ. યસ, તો ભૌતિક જગતનું જે ઉચ્ચ લોક જે છે એ સત્યલોક છે. આ બ્રહ્માનું લોક એટલે સત્યલોક, એને બ્રહ્મલોક પણ કહેવાય છે. તો જેને કહેવાય કે આપણે ધીરે ધીરે અહીંયા ઉચ્ચ ગતિ પણ કરીશું, પણ ત્યાં જે ઇન્દ્રિયો જે છે એ જેને કહેવાય ને કે ટોપમોસ્ટ સુખો બહુ હોય, અને ઇન્દ્રિયો એટલી પ્રબળ હોય, અને ત્યાં પણ જેને કહેવાય કે એ ઇન્દ્રિયો પ્રબળ હોય, અને પછી જો આપણું પુણ્યનું પોટલું ખતમ થયું તો પાછા નીચે. કેમ કે ત્યાં જે છે ને એ એવો ઓપ્શન હોતો નથી કે આપણે કર્મોને ત્યાં બાળી શકીએ અને કર્મોને ઉત્પન્ન કરી શકીએ. આ જે ઓપ્શન જે છે કર્મોને બાળવાનો અને કર્મોને નવા સારા ઉત્પન્ન કરવાનો, ભક્તિમય કર્મોને, એ મનુષ્ય યોનિમાં જ છે. ત્યાં આપણે જઈ અને આપણા જેને કહેવાય ને કે આપણા પુણ્યનો આપણે ફળ ભોગવવા માટે આપણે ત્યાં જવાનું. તો જેને કહેવાય કે ત્યાં આપણે રહીએ તો પણ આપણે જેને કહેવાય કે આપણે ત્યાં જઈને પણ ભક્તિ નહીં કરી તો પાછા આવી જઈશું નીચે. તો આ ખૂબ જાણવાની જરૂર છે કે આપણે જો આ ધોરણ પાસ કરીને ભગવાન પાસે જવું છે કે પછી આપણે ડિરેક્ટ લિફ્ટનો ઉપયોગ કરીને ભગવાન પાસે જવું છે. તો આપણે જો ત્યાં પણ જઈશું તો આ ઓપ્શન એમાં છે નહીં. તો જેને કહેવાય ને કે આપણે ઓપ્શન આપણે નક્કી કરવાનું છે કે આપણે કેવી રીતે જવું છે ભગવાન પાસે. તો આ જે ધોરણો જે છે એમાં ઓપ્શન નથી હોતો. આપણે અહીંયા મનુષ્ય જીવનમાં તો ભક્તિ કરી અને ભગવાનના મંત્ર જાપ કરી આપણી ચેતના શુદ્ધ કરી, અને આપણે જેને કહેવાય ને ભગવાને એ પણ કીધું આપણને કેટલા બધા ભક્તિ યોગના ઓપ્શન આપ્યા. એ પછી ભગવાને જેને કહેવાય કે આર્ટ ઓફ ડાઈંગ નો પણ ઓપ્શન આપ્યું કે તું મૃત્યુ સમયે આપણે જે ભાવને સ્મરણ કરીશું એ ભાવમાં આપણને નવું શરીર મળશે. અને એ પછી ભગવાને એ પણ ઓપ્શન આપી દઉં કે અંત સમયે જો તું મારું સ્મરણ કરીશ તો તું મને પામીશ, મારા સનાતન ધામને પામીશ. કેટલા ભગવાને અત્યાર સુધીમાં જ્ઞાનના ઓપ્શન આપણને ભગવાન સુધી પહોંચવાના ઓપ્શન આપી દીધા. તો આપણે નક્કી કરવાનું છે કે આ બધા ધોરણો પાસ કરીને જવું છે ભગવાન પાસે, કે સીધી લિફ્ટનો ઉપયોગ કરી અને આપણે ભગવાન પાસે જવું છે. તો જો આ લિફ્ટ જે છે આ મહામંત્રના જાપ છે, અને ભગવાને જીભ જે છે એ સૌથી જેને કહેવાય ને કે ઇન્દ્રિય જે છે ટોપ મોસ્ટ ઇન્દ્રિય જે જીભ જે છે, એટલે જીભથી આપણે ભગવાનનું નામ લેવાનું છે. જીભા પર આપણી જેમ જેમ ભગવાનનું નામ આવશે એમ એમ આપણા મનના કલ્મશો, શરીરના કલ્મશો ઓછા થશે, અને આપણી ચેતના શુદ્ધ થશે. અને ચેતના જ્યારે શુદ્ધ થશે ત્યારે આપણે સત્વગુણમાં આવીશું, શુદ્ધ સત્વમાં આવીશું, અને શુદ્ધ સત્વમાં આવીશું અને અભ્યાસ કરીશું આ ભક્તિનો, ભગવાનના નામનો, ગુણ રૂપ લીલા ભક્તિમય સાંભળવાનો. તો આપણે કદાચ ભગવાનને છેલ્લે ટાઈમે આપણે યાદ કરી શકીશું. તો આપણે મૃત્યુનો સુધારવાનો પ્લાન પણ અત્યારથી કરવો જોઈએ. 19મા શ્લોકમાં ભગવાન કહે છે જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના વ્યતિરિક્ત અન્ય કોઈ કરતા નથી, અને જ્યારે પરમેશ્વરને જાણી લે છે જેઓ આ 3 ગુણોથી પરે છે, તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત થાય છે. તો આપણે જ્યારે આ જેને કહેવાય કે અનન્ય ભક્તિમાં પરોવાઈશું તો આપણે કદાચ જેને કહેવાય કે ભગવાનને યાદ કરી શકીશું છેલ્લા ટાઈમે. અને ભગવાને અહીંયા જો શ્યોરિટી પાછી આપી દીધી, મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે, મારા સનાતન ધામને પામો, મારા શરણે આવો. મામ શબ્દ તો ભગવાને આખા ભગવદ્ ગીતામાં કેટલી બધી વાર જણાવ્યો છે. કે તો હંમેશા આપણે વિચારવાનું કે આ 3 ગુણોથી બંધાયેલો છું,
અને આ ત્રણેય ગુણોની ઉપર કેવળ પરમેશ્વર છે અને કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે અને પરમેશ્વરની શરણાગતિ લઉં છું, તો એ વિચારથી આપણે ભગવાનને પામીએ અને આનાથી છૂટી શકીશું. તો ત્રણેય ગુણોથી ઉપર આવી અને ભગવાનની ભક્તિમય સેવામાં પરોવાનું છે. જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે તે જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, હવે જો આટલું બધું જ્ઞાન આપ્યું એટલે હવે ભગવાનને પૂછે છે અર્જુનજી આપણા માટે કે ત્રણેય ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે, તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે. તો આવો મનુષ્યના આચરણ, એના લક્ષણો શું હોય છે, હવે અર્જુનજી પૂછી રહ્યા છે. તો અહીંયા ભગવાન અહીંયા કહે છે પાછા ફરીવાર આપણને કે ભાઈ આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર ન તો એનાથી ઘૃણા કરે છે, ન લુપ્ત થઈ જવા પર એની ઈચ્છા કરે છે. સુખ આવે, દુઃખ આવે, અસફળતા, નિષ્ફળતા, એ પછી જેને કહેવાય કે કોઈ પણ પરિસ્થિતિમાં મનને વિચલિત ન કરે. અને આ જે બધા ગુણો જે છે એ આપણે સમજાવેલા છે ભગવાને અહીંયા કે આ શત્રુ તથા મિત્રની સાથે સમાન વ્યવહાર કરે, ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે, એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. અને બીજું છે માટીનો ઢગલો, પથ્થર તથા સ્વર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે. અનુકૂળ અને પ્રતિકૂળના, હવે આપણે આ જે મનુષ્ય જીવન આપેલું છે એને જો આપણે એમ સમજીએ, અરે આ સોનાની ઈંટને આપણે પેપર વેટ તરીકે ઉપયોગ કરીએ એવું થયું કહેવાય. તો આ મનુષ્ય જીવન જે છે ખૂબ જ મહત્વનું છે અને એનો આપણે ભગવાનને પામવા માટે આ જીવન આપવામાં આવેલ છે. અને આ જીવનનો આપણે જો આ ઉપયોગ નહીં કરીએ ભક્તિ સેવા કરવામાં અને જેને કહેવાય પળે પળનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે ભગવાને 22 થી 25 શ્લોકમાં ભગવાને કીધું છે કે આ બધાથી જે પરે, એટલે આ પ્રકૃતિના ગુણોથી અતીત ત્યારે થશે કે જ્યારે આ બધા, અને જેમ જેમ આપણે ભક્તિમાં વ્યસ્ત થઈશું તો આ બધા જે ગુણો જે છે એ ઓટોમેટિક ડેવલપ થવા લાગે છે આપણામાં. અને એના માટે કોઈ જેને કહેવાય કે મહેનત કરવી નથી પડતી. જેમ જેમ આપણે ભગવાનના મન એકાગ્ર કરતા જઈશું એમ અને આ અલ્પ પ્રમાણમાં આપણે ભગવાનના અંશ છીએ અને ભગવાનના ગુણો જે છે, ભગવાનમાં જે ગુણો રહેલા છે એ અલ્પ પ્રમાણમાં આપણામાં ધરબાયેલા હોય છે. પણ એ જેને કહેવાય ને કે આત્મા જે મોહ માયા અને આ પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થાય છે, એટલે આપણે આપણી સ્વરૂપ અવસ્થાને ભૂલી જઈએ છીએ. તો એટલા માટે આપણે ભગવાનનું નામ નહીં લઈએ અને આ કૃષ્ણ ભાવનામૃતની શક્તિ એવી છે કે આપણે આ ગુણોમાંથી પરે થઈ શકીશું. પણ કૃત્રિમ રીતે જો આપણે કરવા જઈશું તો એ નહીં થાય. ભગવાનમાં મન એકાગ્ર કરીશું તો જ આ વસ્તુ બંધ થશે. તો જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને આ પ્રકારે બ્રહ્મસ્તર સુધી પહોંચી જાય છે. તો આત્માનું આપણે જેને કહેવાય કે સ્વરૂપ જોયું હતું કે આત્માનું સ્વરૂપ અધ્યાત્મ વાળું હોય છે. આત્મા ક્યારેય પણ જેને કહેવાય કે આ ગુણોથી બંધાતો નથી. આત્માનું સ્વરૂપ અધ્યાત્મ ભગવદીય છે, પરંતુ આ જેને કહેવાય કે આ પ્રકૃતિના ગુણો દ્વારા અને મોહ માયા દ્વારા બંધાય છે. એટલા માટે આત્મા જે છે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા દોરવાતો રહે છે અને પછી કાર્યો કરવામાં એ પ્રવૃત્ત થાય છે શરીર દ્વારા. તો એ માટે આપણે જેને કહેવાય કે આ પ્રકૃતિના ગુણોને પાર કરી જઈશું તો બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય. બ્રહ્મ એટલે આત્મા, અને આત્મા એટલે જેને કહેવાય કે આત્માનો સ્વભાવ જે છે શુદ્ધ અવસ્થામાં, શુદ્ધ ચેતનામાં આવે ત્યારે એને બ્રહ્મ કહેવાય છે. તો આ રીતે જેને કહેવાય કે અને હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમત્ર, અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. તો ભગવાને અહીંયા ખૂબ સરસ જેને કહેવાય ને કે આ બ્રહ્મ આપણે જોયું તો બ્રહ્મ પરમાત્મા અને ભગવાનની વ્યાખ્યા જોઈ હતી બીજા અધ્યાયમાં ખૂબ સરસ રીતે. તો બ્રહ્મને જે પામે છે એ શાશ્વતતા, પરમાત્મા એટલે કે ભાઈ શાશ્વતતા અને જ્ઞાન અને બે આવે છે. અને એ પછી ભગવાનમાં જો આપણે ભગવાન સુધી પહોંચી શકીએ તો એ આપણે આનંદની અનુભૂતિ કરી શકીએ છીએ. તો આ આત્મ સાક્ષાત્કારના ભગવાનની અનુભૂતિના 3 તબક્કાઓ આપણે જોયા હતા. તો ભગવાન કે છે અવિનાશી તથા શાશ્વત છે અને આ આત્માનો પણ સ્વભાવ અધ્યાત્મ છે અને આત્મા પણ આપણે ભગવાને કીધું કે પુરાતન, અશાશ્વત, શાશ્વત છે અને આદિકાળથી
અસ્તિત્વમાં છે. તો આપણે ભગવાનમાં સમાયેલા હતા, પણ જ્યારે જરૂર પડી ત્યારે ભગવાને આ ભૌતિક જગતની રચના કરી અને આપણને અહીંયા મોકલવામાં આવ્યા. તો આપણે આ ત્રણેય ગુણોથી પરે થવાનું છે અને ખૂબ સરસ રીતે આ સમજવાનું છે અને ભગવાનની માં મન એકાગ્ર કરવાનું છે, મહામંત્રના જાપ કરવાના છે, ભગવદ્ ગીતા વાંચવાની છે, ભાગવતમ વાંચવાનું છે. તો આ બધું આપણે ભગવાનના કર્મો કરવાના છે અને આ રીતે આપણે ભગવાનને પામી શકીશું. ધીરે ધીરે આપણી ચેતનાને શુદ્ધ કરતા જઈશું. જેમ જેમ એ રીતે આપણો જે સ્વભાવ છે, આ આધ્યાત્મ આત્માનું પોષણ જે છે આપણે આ રીતે કરવાનું છે. તો આ લિંક દ્વારા તમે આ બધા પ્રભુપાદના પુસ્તકો મંગાવી પણ શકો છો. માળા જપમાળા પણ આપણે આજે લિંક મૂકીશું. તો જરૂરથી બધા ભગવદ્ ગીતા જેની પાસે ન હોય એ વસાવો, વાંચો. એ પછી આપણે આ જેને કહેવાય કે બધા જે ક્લાસીસ, મંદિરના પ્રોગ્રામો જે એટેન્ડ કરવામાં પણ બધા લાભ લો. એ પછી બાળકો માટેના પણ ક્લાસીસ ખૂબ સરસ રીતે ચાલતા હોય છે, તો એમાં પણ બાળકોને જોઈન કરાવો. આ જે છે પ્રહલાદ મહારાજનો ફોટો છે અને પ્રહલાદ મહારાજ જે છે એ ભગવાનના ભક્ત હતા અને જેને કહેવાય ને કે હિરણ્યકશ્યપે એમને મારવા માટે એટલી બધી ટ્રાય કરી, પણ તે છતાં પણ એ જેને કહેવાય ને કે એ વિચલિત નતા થતા. અને એ જેને જ્યારે પણ ટાઈમ મળે ને એટલે બધા છોકરાઓને જેને કહેવાય કે નાના નાના બાળકોને એમની સાથે ભેગા કરી અને પછી એ જ્ઞાન આપતા, ભગવાનની ભક્તિમાં પરોવતા. તો આપણે ભલે ગમે તેટલી ડિગ્રીઓ વાળા હોશું, ગમે તેટલા હોશિયાર હશું, આ ડિગ્રીઓ દ્વારા આપણને આ ભૌતિક જગતની દ્રષ્ટિથી જોઈએ તો આપણે બુદ્ધિમાનની વ્યાખ્યા આપણે એ રીતે કરીએ કે ભાઈ આપણે જેને કહેવાય ને કે ડિગ્રીઓ ધારી હોય એને આપણે બુદ્ધિમાન સમજતા હોઈએ છીએ. પણ જ્યાં સુધી આપણે ભગવાનની ભક્તિમાં નહીં પરોવાઈએ, ભગવાનમાં મન એકાગ્ર નહીં કરીએ, ત્યાં સુધી જેને કહેવાય કે આપણો ઉદ્ધાર નહીં થાય, આપણું જીવન વ્યર્થ કહેવાશે. તો આપણે કર્મ, જ્ઞાન અને ભક્તિનો સમન્વય કરવાનો છે ને આ ત્રણેય ગુણોથી ઉપર આવવાનું છે. ને ખૂબ સરળ રસ્તાઓ આપણને ભગવાને કરી આપ્યા છે. ભગવાનને ખાલી ટાઈમ આપવાનો છે. આપણને ભગવાનને ખબર હતી કે કળિયુગમાં જે છે કે ભાઈ મારા બાળકો નહીં કરી શકે, તો ચૈતન્ય મહાપ્રભુ આવીને ખાલી સંકીર્તનનો મહિમા લઈને આવ્યા. ઇવન એ ભક્તિ યોગ બી ભગવાને કીધું કે તું આ ન કરી શકે તો આ કર, આ ન કરી શકે તો મારા માટે આ કર, તો પણ તું મને પામી શકીશ. તો જેને કહેવાય ને કે ઈઝી રસ્તો આપી દીધો છે. તો આપણે અહીંયા જાગ્યા ત્યારથી સવાર કરવાનું છે અને ખૂબ સુંદર રીતે આપણે ભગવાનને મન એકાગ્ર કરવાનું છે અને ભગવાનને ઓલવેઝ રાજાની જેમ આપણા ઘરમાં રાખવાના. અને જેને અને પછી છે ને એમાં મન થાય ને તો ગાવાનું કે આજ મારા મંદિરિયામાં માલે શ્રી કૃષ્ણજી, આખા જગના સાચે સાચા રાજા શ્રી કૃષ્ણજી, આજ મારા મંદિરિયામાં માલે શ્રી કૃષ્ણજી. તો આ સાથે આજનો અધ્યાય જે છે એ પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. તમે બધાએ ધ્યાનથી સાંભળ્યું.